હેલો ફ્રેન્ડ્સ, હું પ્રિયંકા પૂજારા ફૂડી ફન અડ્ડા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે હું તમારા માટે એકદમ હેલ્ધી રેસીપી લઈને આવી ગઈ છું, ખજૂરના લાડુ। મેં અહીં 500 ગ્રામ દેશી બી વાળો ખજૂર લીધો છે, જે સોફ્ટ હોય છે। સૌ પહેલાં આપણે તેના બી કાઢી સરસ મજાનો ક્લીન કરી લઈએ। મેં અહીં ખજૂરના બી કાઢી ક્લીન કરી લીધા છે, તો હવે ખજૂરના લાડુ બનાવવાનું શરૂ કરીએ। મેં અહીં 2 કપ ટોપરાનું ખમણ, 1 કપ ડ્રાયફ્રૂટનો ભૂકો, સૂંઠનો પાવડર, એલચીનો ભૂકો તથા 2 ચમચી ઘી લીધું છે। હવે ગેસ પર પેન મૂકો, તેમાં ઘી એડ કરો। ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ખજૂર એડ કરીશું। ઘી સાથે ખજૂરને મિક્સ કરીશું અને 3 થી 4 મિનિટ સુધી ઘીમાં શેકીશું। લોટ જેવું તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું। ખજૂર થોડો ગરમ તથા સોફ્ટ થઈ જાય પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો, એલચી પાવડર, સૂંઠ પાવડર તથા 1 કપ ટોપરાનું ખમણ એડ કરીશું અને 1 કપ ટોપરાનું ખમણ આપણે બાકી રાખીશું। જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ। હવે બધું સારી રીતે હલાવીને મિક્સ કરી લેશું। અહીં ખજૂરમાં માવો, ગોળ, ખાંડ મેં કંઈ જ યુઝ કર્યું નથી, કારણ કે ખજૂરમાં ઓલરેડી પહેલેથી જ મીઠાશ હોય છે। હવે ગેસ બંધ કરી દઈએ અને થોડી વાર તેને ઠંડુ થવા દઈએ। એકદમ ઠંડુ નથી થવા દેવાનું, આપણે હાથમાં લઈ શકીએ ત્યાં સુધી તેને થોડુંક ઠંડુ થવા દઈએ। હવે થોડું ઠરી જાય, હાથ અડાડાય એવું થઈ જાય એટલે આપણે તેને સારી રીતે મસળીને લોટ જેવું તૈયાર કરી લઈએ અને એકદમ સારી રીતે તેમાં ડ્રાયફ્રૂટ, સૂંઠનો ભૂકો ભળી જાય તેવી રીતના આપણે તેને મસળી લઈએ। હવે તેને હાથમાં લઈ લાડુ વાળી ટોપરાના ખમણમાં કોટ કરી લઈશું। આપણે લાડુ નાના મોટા સાઇઝના કરી શકીએ છીએ અને શેપ પણ ચેન્જ કરી શકીએ છીએ। જાણે કે અત્યારે હું સર્કલ શેપના લાડુ બનાવું છું, તમે ઓવલ શેપના પણ લાડુ બનાવી શકો છો। શિયાળાની સિઝનમાં બાળકોને આ લાડુ ખૂબ જ તાકાત આપે છે। આપણે આવી રીતે બધા જ ખજૂરના લાડુ બનાવી લઈએ। તો તૈયાર છે એકદમ હેલ્ધી એવા ખજૂરના લાડુ।